આપણે જ્યારે 2-3 ભાખરી વધી હોય એમાંથી છાશવાળી વઘારેલી ભાખરી કેવી રીતે બનાવવાની એ આજે આપણે મમ્મી પાસેથી શીખીશું. એના માટે આપણે સૌથી પહેલાં ભાખરીને આ રીતે હાથથી મસળીને નાના નાના ટુકડા કરી લેવાના. વઘાર માટે મમ્મીએ લગભગ 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે થોડીક રાઈ ઉમેરવાની. રાઈ તળતળવા માંડે એટલે આપણે જીરું ઉમેરવાનું અને જીરું થોડું થઈ જાય એટલે આપણે પાણી ઉમેરવાનું. આ પાણીના બદલે છાશ કેમ નહીં ઉમેરવાની મમ્મી? વઘાર બળી ના જાય એટલે. ઓકે. હવે આપણે થોડીક હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું. હવે આપણે ભાખરીનો જે ભૂક્કો કર્યો હતો એ ઉમેરી દેવાનો અને હવે ભાખરીને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની. અને હવે આપણે મસાલા છાશ ઉમેરી છે. આ છાશમાં ધાણા, આદુ, મરચાં અને ફુદીનો છે. આનો પણ એક અમારો વિડીયો છે જે તમે જોઈ શકો છો. પાણીના ભાગનું થોડુંક મીઠું ઉમેરવાનું. ભાખરીમાં તો મીઠું હોય જ એટલે જેટલું પાણી છે એટલું જ મીઠું ઉમેરવાનું તમારે. આપણી છાશવાળી ભાખરી લગભગ 3-4 મિનિટમાં જ આ રીતે ખદખદવા માંડશે એટલે ભાખરી તૈયાર થઈ ગઈ છે. એટલે હવે આપણે એને ખાઈશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.